डबल कॉम्बिनेशन ने थर्ड फॉर्मूला +7 = +2 -5 +10 નો સમ ફાઇન્ડ કરશું. +77 -1 +10 એન્ડ +7 +7 કરવા હોય તો +7 નો ફ્રેન્ડ 3 માઇનસ નહીં થાય તો 3 માઇનસના ફ્રેન્ડને યાદ કરવાનો. 3 માઇનસનો ફ્રેન્ડ +2 -5 +10 ડબલ કોમ્બિનેશન. આન્સર ઇઝ 93. Second sum +7 +7 +87. 7 નહીં થાય તો ડબલ કોમ્બિનેશન +2 -5 +10 and -3 and -81. Answer is 10. -96 -31 and +7 નહીં થાય તો +7 નો ફ્રેન્ડ 3 માઇનસ પણ નહીં થાય તો 3 માઇનસ નો ફ્રેન્ડ +2 -5 +10 and +2. આન્સર ઇઝ 74. -44 -23 +5 and +7 કરવા હોય તો +7 નો ફ્રેન્ડ 3 માઇનસ નહીં થાય તો 3 માઇનસના ફ્રેન્ડને યાદ કરવાનો. 3 માઇનસનો ફ્રેન્ડ +2 -5 +10 and plus answer is 33. 2 +5 -1 and 1 7 કરવા હોય તો 7 નહીં થાય તો 2 + -5 +10. આન્સર ઇઝ 23. -58 -57 +5 and +7 કરવા હોય તો +7 નહીં થાય તો ડબલ કોમ્બિનેશન +2 -5 +10. આન્સર ઇઝ 1330. -56 +7 કરવા હોય તો 2 + -5 +10 and +1 -2. આન્સર ઇઝ 62. +6 +37 7 કરવા હોય તો +2 -5 +10 ડબલ કોમ્બિનેશન and +6 and -27. આન્સર ઇઝ 22. +5 +1 and 1 7 17 7 કરવા હોય તો +2 -5 +10 ડબલ કોમ્બિનેશન and +6. આન્સર ઇઝ 29. +1 +6 +37 કરવા હોય તો નહીં થાય તો 2 + -5 +10 and -3 0 30. આન્સર ઇઝ 1414. +10 +5 +7 નહીં થાય તો +7 નો ફ્રેન્ડ 3 માઇનસ પણ નહીં થાય તો 3 માઇનસ નો ફ્રેન્ડ યાદ કરવાનો. 2 + -5 +10 and +1. આન્સર ઇઝ 23. Double combination fourth formula +6 = +1 -5 +10 નો ફર્સ્ટ સમ ફાઇન્ડ કરશું. 25 +3 and +6 કરવા હોય તો +6 આમાં પોસિબલ નથી તો +6 નો ફ્રેન્ડ 4 માઇનસ નહીં થાય તો 4 માઇનસ નો ફ્રેન્ડ +1 -5 +10 and -4. આન્સર ઇઝ 3030. +5 +5 +6 કરવા હોય તો +6 નો ફ્રેન્ડ 4 માઇનસ નહીં થાય તો 4 માઇનસ નો ફ્રેન્ડ +1 -5 +10 and +68 and +10. આન્સર ઇઝ 89. +27 +6 કરવા હોય તો +6 નો ફ્રેન્ડ 4 માઇનસ નહીં થાય તો 4 માઇનસ નો ફ્રેન્ડ +1 -5 +10 ડબલ કોમ્બિનેશન and +1 and +55. Answer is 89. -66 +5
n પ્લસ 6 કરવા હોય તો 4 પ્લસ 6 નો ફ્રેન્ડ 4 માઇનસ નહીં થાય તો 4 માઇનસના ફ્રેન્ડને યાદ કરવાનો 4 માઇનસનો ફ્રેન્ડ પ્લસ 1 minus 5 plus 10. Answer is 31. 88 and plus 6 करवा होय तो plus 6 नहीं थाय तो 1 plus minus 5 plus 10 and minus 2 and plus 5. Answer is 97. 56 and 1 6 करवा होय तो plus 1 minus 5 plus 10 and minus 2 plus 6. Answer is 76. Plus 5 plus 72 and minus 71 and plus 6 करवा होय तो plus 6. Double combination plus 1 minus 5 plus 10. Answer is 1 to 12. Plus 9 minus 2 and 51 and plus 6 करो तो 1 plus minus 5 plus 10. Answer is 64. Plus 66 and again 6 करो तो 1 plus minus 5 plus 10 and plus 5 plus 2. Answer is 79. 28 and minus 6 and plus 6 and again 6 करवा होय तो 1 plus minus 5 plus 10. Answer is 34. 1 4 14 plus 5 minus 3 plus 66. 6 करवा होय तो 1 plus minus 5 plus 10. Answer is 82.